હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત 2 જ મિનિટમાં ઉનાળાનો સ્પેશિયલ મિલ્કશેક, જે છે નાના મોટા દરેકનો ફેવરેટ મેંગો મિલ્કશેક. આ રીતે જો એકવાર તમે આ આઈસ્ક્રીમવાળો મેંગો મિલ્કશેક ઘરે બનાવી લેશો તો બજારના મોંઘા મિલ્કશેક ભૂલી જશો. આ એટલો ફ્રેશ અને ટેસ્ટી છે. ગેસ ચાલુ કર્યા વગર નાના બાળકો પણ આરામથી બનાવી લે એટલો ટેસ્ટી આ મિલ્કશેક છે, જેને જો ઉનાળામાં તમે ના પીધો તો સમજો કંઈ જ ના પીધું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે બારીક ચોપ કરેલા કેરીના ટુકડા એડ કરી દઈશું. એક મોટી સાઇઝની 350 ગ્રામની એક કેરી લીધી હતી અને છોલીને ગોટલી કાઢ્યા પછી 190 ગ્રામ જેટલા મેંગોના પીસીસ નીકળ્યા છે. હવે આપણે એની અંદર ફક્ત 1.5 ટેબલ સ્પૂન જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું, કારણ કે કેરીમાં પણ મીઠાશ છે અને આઈસ્ક્રીમમાં પણ મીઠાશ આવશે. કન્ડેન્સ મિલ્કની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે 10 રૂપિયાવાળા 2 કપ વેનીલા આઈસ્ક્રીમ એડ કરી દઈશું. બજારમાં આ આઈસ્ક્રીમવાળો મિલ્કશેક ખૂબ જ મોંઘો મળે છે, તો ઘરે ફક્ત 2 જ મિનિટમાં તમે ઓછા ખર્ચમાં એને રેડી કરી શકો છો. અત્યારે મારી પાસે હોમમેડ વેનીલા આઈસ્ક્રીમ નથી, તો મેં અમૂલનો જ જે વેનીલા આઈસ્ક્રીમ આવે એ લઈ લીધો છે. હવે એની અંદર આપણે 1 કપ એટલે કે 250 ml જેટલું ફૂલ ફેટ ઠંડુ દૂધ ઉમેરીશું અને આ બધી જ વસ્તુને આપણે બરાબર બ્લેન્ડ કરી લેવાની છે. તો અહીંયા બધું જ મેં સરસ બ્લેન્ડ કરી લીધું છે અને તમે જોઈ શકો છો આ આપણું એકદમ થીક અને ક્રીમી મેંગો મિલ્કશેક બનીને તૈયાર છે. તો આપણે આને ગ્લાસમાં સર્વ કરી લઈએ. આ મિલ્કશેક બનાવવા માટે બધી વસ્તુ આપણે ઠંડી જ યુઝ કરવાની છે, કંઈ પણ રૂમ ટેમ્પરેચરનું યુઝ નથી કરવાનું, કારણ કે આપણે બરફના ટુકડામાં નથી ઉમેર્યા. બરફથી એકદમ મિલ્કશેક પતલો થઈ જશે. તમે ચાહો તો એને 2-3 કલાક ફ્રીજમાં ઠંડો કરીને પણ સર્વ કરી શકો છો. હવે મિલ્કશેકને ગાર્નિશ કરવા માટે આ રીતે વ્હીપિંગ ક્રીમ જે આવે એને મેં પાઇપિંગ બેગમાં ભરી લીધી છે. તો એનાથી આપણે આ રીતે એને ડેકોરેટ કરી લઈશું, તો મિલ્કશેક આપણો દેખાવમાં પણ સુંદર લાગશે અને પીવામાં પણ ટેસ્ટી લાગશે. તો અહીંયા જે સ્ટાર નોઝલ આવે એનો યુઝ કરીને મેં પાઇપિંગ બેગમાં ભરીને આ રીતે વ્હીપિંગ ક્રીમથી એને ગાર્નિશ કરી લીધું છે. હવે ઉપરથી આપણે ચોપ મેંગો પીસીસથી એને ગાર્નિશ કરી લઈએ આ રીતે. આ જે મેંગો મિલ્કશેક છે નાના બાળકોથી લઈને મોટા દરેકને પસંદ આવે છે અને અત્યારે માર્કેટમાં ફ્રેશ પાકી કેરી મળવાનું પણ શરૂ થઈ ગયું છે. થોડા આપણે ઝીણા સમારેલા પિસ્તાથી પણ એને ગાર્નિશ કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપી ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.